નમસ્તે બાળ દોસ્તો, હું અક્ષર વિદ્યા મંદિર તરફથી રિપલ સુથાર આપ સર્વે બાળ દોસ્તોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે હિન્દી વિષયમાં જોઈશું કે ચિત્ર ઓળખી તેના પહેલા મૂળાક્ષર સાથે એને જોડીશું. તો તમે ધ્યાનથી જોજો, હિન્દી કક્કો આપણે જોયો છે અને એના ચિત્રો પણ જોયા છે. તો હવે તમે ધ્યાનથી જોજો અને મને પણ કહેજો આ શું દોર્યું છે. બાળકો, ટામેટુ. ટામેટાને શું કહેવાય? ટમાટર. તો ટમાટરનો આમાંથી ટ ક્યાં છે? આ છે ના. શું છે? ધ. પછી આ શું છે? ઠ. અને આ છે ટ. તો ટમાટરને આપણે ટ સાથે જોડીશું, બરાબર. હવે બીજું શું દોર્યું છે? ધજા. તો ધજાને હિન્દીમાં ધજા કહેવાય. તો આમાંથી ધ ક્યાં લખ્યો છે? આ ધ છે ના. શું લખ્યું છે? ડ. આ શું લખ્યું છે? ઠ. અને આ ધ. તો આપણે ધજાને ધ સાથે જોડીશું. એ જ રીતે ડમરું દોર્યું છે. તો ડમરૂનો ડ ક્યાં લખ્યો છે? આ છે કે આ? આ છે ના. આ શું લખ્યું છે? ડ. તો ડમરૂને આપણે ડ સાથે જોડીશું. અને આ છે ઠગ. ઠગને આપણે ઠ સાથે જોડીશું. એ જ રીતે આ બાજુ શું દોર્યું છે બાળકો? આ તો બધાને ખબર હશે, ઢોલ. વેરી ગુડ. તો ઢોલ દોર્યો છે. તો ઢોલનો ઢ ક્યાં છે? આ છે ના. આ ના. તો શું લખ્યું છે? થ. અને આ છે ડ. તો ઢોલને આપણે ડ સાથે જોડીશું. એ જ રીતે દવાત. દવાત એટલે કે સાયનો ખડીયો. તો દવાતને આપણે ડ સાથે જોડીશું. તો આ શું છે બાળકો? ત. આ શું છે? થ. અને આ છે ડ. તો દવાતને આપણે ડ સાથે જોડીશું. આ શું દોર્યું છે? તડબૂચ. તો તડબૂચનો ત ક્યાં લખ્યો છે? આ ઉપરનો છે કે નીચેનો? નીચેનો. વેરી ગુડ. તો આપણે તડબૂચને ત સાથે જોડીશું. એ જ રીતે આ છે ગાય. ગાયના આંચળ છે ને એને હિન્દીમાં થન કહેવાય, એટલે કે થન. તો થનને થ સાથે જોડવાનું છે. થન એને થ સાથે આપણે જોડી દીધું. તો બાળ દોસ્તો, હવે આપણે જોઈશું કે ચિત્ર ઓળખી તેનો પહેલો મૂળાક્ષર લખો. એટલે કે આપણે તમને આ ચિત્રો જે આગળ બતાવ્યા છે એ ચિત્રો તમારે ઓળખવાના છે અને એનો આપણે હિન્દીનો પહેલો મૂળાક્ષર લખવાનો છે. તો જુઓ શું દોર્યું છે. સૌથી પહેલું ટમાટર. ટમાટરનો ટ, બરાબર. હવે શું દોર્યું છે? ડમરું. તો ડમરૂનો શું થશે? ડ. એ જ રીતે દોર્યું છે તડબૂચ. તડબૂચનો ત. પછી શું દોર્યું છે બાળકો? આ શું દોર્યું છે? ઢોલ. તો ઢોલનો શું લખીશું આપણે? ડ. વેરી ગુડ. એ જ રીતે નીચે આ શું દોર્યું છે? ખડીયો, એટલે કે દ ભા ત. દવાત. તો દવાતનો પહેલો અક્ષર દ, બરાબર. હવે આ શું દોર્યું છે બોલો? માણસ દોર્યો છે, પણ શું દોર્યું છે? એને શું કહેવાનું? ઠગ. તો ઠગનો ઠ. એ જ રીતે આ ગાયના આંચળ છે. ગાયના આંચળને આપણે આગળ કીધું શું કહેવાય હિન્દીમાં બોલો?
થન, વેરી ગુડ. તો થન નો થ, અને છેલ્લે શું દોર્યું છે? આનું નામ કોઈને આવડે છે? કોઈને નથી આવડતું, આપણે આગળના વિડીયોમાં જોયું ને. શું દોર્યું છે? કોથમીર. શું દોર્યું છે? કોથમીર. તો કોથમીર ને હિન્દીમાં શું કહેવાય? ધનિયા. એટલે કે ધનિયા નો ધ. બરાબર બાળ દોસ્તો, તો અમારો વિડીયો ગમે તો લાઈક અને શેર જરૂરથી કરજો. ધન્યવાદ.